હેલો ફ્રેન્ડ્સ, વેલકમ અગેન ટુ સુપર સહેલિયા. હું પ્રીતિ પટેલ આજે બટાકાનું લાલ શાક લઈને આવી છું. એકદમ ઇઝી છે, એકદમ સિમ્પલ છે અને એકદમ ટેસ્ટી છે બના ખાવામાં. તો સૌ પ્રથમ આપણે જોઈ લઈએ કે આપણે શું જોઈશે. તો આ બાફેલા બટાકા છે. મસાલાના ડબ્બામાંથી લઈશું આપણે લાલ મરચું, રઈ, ધાણા જીરું, હળદર, હિંગ. તો સૌ પ્રથમ આપણે તેલ મૂકી દઈએ. તો તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે એમાં એડ કરીશું સૌ પ્રથમ હિંગ. રઈ રઈ ચટચટ થાય એટલે જીરું. જીરું આપણું ચટચટ થઈ ગયું છે. હવે આપણે નાખીશું હળદર અને બટાકાના શાકને લાલ બનાવવા આપણે નાખીશું કાશ્મીરી મરચું. મરચાને આપણે સહેજ બી બરવા નહીં દઈએ, તરત જ થોડું પાણી એડ કરી દઈશું. કાંઈ મરચું બરશે તો મજા નહીં આવે અને કાચું રહેશે તો પણ મજા નહીં આવે. એટલે આ રીતે આપણે શેકી લઈશું. આમાં જ આપણે એડ કરી દઈશું ગરમ મસાલો, સોરી ધાણા જીરું. ધાણા જીરું થોડું આગળ પડતું એડ કરવાનું છે. એને પણ સરસ શેકાવા દઈશું. હવે આપણે એડ કરી દઈશું શાકના ભાગનું અને રસાના ભાગનું મીઠું. આપણે મીઠું એડ કર્યું, પછી જોઈશે એ પ્રમાણે બીજું એડ કરીશું. હવે આપણે પાણી એડ કરીશું. પાણીને બરાબર ઉકાળીશું. પાણીને આપણે ફૂલ ગેસે ઉકળવા દઈએ. પાણી આપણું ઉકળી ગયું છે, સ્મેલ પણ મસાલાની આવવા માંડી છે. હવે આપણે એડ કરીશું બાફેલા બટાકા. આ શાક રસાવાળું રોટલી ભાખરી સાથે સરસ લાગે છે અને ભાત સાથે બી તમે ખાવ તો પણ બહુ ટેસ્ટી લાગે છે. એકદમ સરસ લાલ કલર આવ્યો છે. હવે આપણે એને ઉકળવા દઈશું જેથી બધા મસાલા બટાકામાં ચડી જાય. તો શાક આપણું ઉકળી ગયું છે. હવે આપણે થોડા બટાકા ચીબીશું એટલે થોડો આપણો રસો જાડો થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણું લાલ લાલ ચટાકેદાર બટાકાનું શાક રેડી છે. પ્લીઝ સબસ્ક્રાઈબ અવર ચેનલ સુપર સહેલિયા એન્ડ કીપ વોચિંગ ઓલ ધ વિડીયોઝ. થેન્ક યુ.